ઘરે તો લોક મારેલું છે આ છો જો હશે હવે અત્યારે એટલે તાર બાપો છો જો હા બાપો તો બારગામ જો બારગામ એટલે મારા ત્યાં શેતા લઈ જવાનો હતો નીના એ બધું મેકી દીધું કોમ નો બોમ એ મેલ દીધું એટલે પછી હવે તાણ હું સટ્ટા બજારી કરો દિયોરો ચોથી પૈસા તો ને આવા તાણા તો અત્યારે તો બધું એવું જ ચાલે લ્યા એટલે શેતરની મજૂરી કરો તો પૈસા આવે એમને પૈસા ના આવે કોઈ ખાવા નહીં જોતું રોજ હે ને તે બબે રોટલા ઠોચી જાય છે એનું હું હે જો હઈ શેતાને વેચા કોણ જાય લે અત્યારે અલ્યા તારા બાપાનું થોડુંક તો નોમ રાખ નોમ નહીં મારું નોમ જ કાફી હા અલ્યા તારું નોમ અમે જોઈ લીધું હારા બુદ્ધિના લટ મગજ નોમની વસ્તુ છે તારા તને ખબર પડે છે બધું મને નહીં ખબર લે ચમ નહીં ખબર પડતી ખબર પડવી જોવા તારા બાપાનું થોડુંક તો ઇજ્જત રાખ એ દેવાનું નહીં બરોબર જાવ અહીં તું અમે મોટા છીએ મોટાની હોમો આવી રીતનું બોલો અલ્યા એ હમણાં તારો બૈરો સમજી નથી તારા મનમાં સમજીશું તું તાર્યું માં મને અલે ડોહા તારા જેવા તો હત્તર ડોહા ઉલા નાખ્યા તું મને બોલી બંધ થઈ જા લફ દઈને લાફો મેલા લોબો હોડ કરી નાખ્યો હોય કાન હુઆ ઉતર કાપી નાખે તારો ટોટિયો બટા મારતો નહીં બટી એ બટા બટા કોઈ મને ના કેતો તું ના મારતો નહીં આ તો હારો ગોડો હોવાના બધે અરે બટા માફ કરી દેજો ભૂલ થઈ ગઈ હો તું તો હારો હત્તા ફી ના કેનું બટા બટા ના કરે સારું હાલ બાપા અરે લબડ્યો ડોહો લબડ્યો હારો તાર બાપો આવે તો કેજે જો ખાલી ડોહા સ્ટાઇલ જોજે મારી હે સ્ટાઇલ જો અરે તારી સ્ટાઇલ ઓય મારી સ્ટાઇલ ની હરી થઈ તારે તો હારે હું જાઉં હા નેકળવા હી શેતાનનું મું કામ નહીં કરતો ઉપર તાર્યું એ લેવાના આવતો અમે બરોબર તું તાર્યું લીધું હાથમાં અમે મેકું નહીં બે તારી બારી લઈને બેઠો આ કોનું તારી લીધું તી અલે આ તો પેલો એ આયો તો ને હમણાં તે પડાઈ લીધું તા ભાઈએ તાર્યું હારી તો જાણું અલે ચેતાનો જમાનો નહીં આ તો વાઘ ગોમનો તમારે દે થાક લાગ્યો હો મને બે તું શાંતિ બે ખાલી તાર્યું જો તા ભાઈની સ્ટાઇલ કેવી એમ કે તમે ખાલી જબરી લે તારી ગોમો કોક બૂમ પડાઈ રહ્યો તું અલે વાઘ નહીં ગોમનો મુ એ જોવાનું તણા જો ખાલી ઓમ ગોમવાળા બધા તારા વિવાહ માંડ્યા ચાલ એ તો ખોપ હતા ભાઈનો એવો હંતા ગોમમાં ચાંદી આપણે આઈટમ નવરા બેહી દેવું આમાં કશું નહીં આમાં આપણો તા ભાઈનો ખોપ તો થઈ ગયો ખબર ને તમને એ જ ને આમાં ગોમમાં કોઈને બાચી નહીં મેલો બધું કરવું ધંધા લૂંટવા હન પડાવા હન મારવા હન ગમે તે આવે નેના છોકરા હી મોડી ને કઈડો ડોહો હોય ને મારવા હાથ તું મારે ખરો પાહો અને બાલે ને તા ભાઈનો ખોપ થયો તને મારવાની જો વાત કરી જીવ તો આમ અંદર દાટી દઉં જમીનમાં તને શું ખબર તા ભાઈનો ખોપ ચેવો બનાવે તમને ખબર તો ના નહીં ખબર હું બોલે લે તું તો ભાઈબંધની દુશ્મની લે હું કહું લે ખોપ થયો ને થયો તમે મારું એક મસ્ત નોમ વિચારો હટજો આમ ખોપ આવજો તા ભાઈનો આમ નેકડું ને એટલો દૂરથી આમ અવાજ આવજો કે હા ભાઈ આવ્યો પેલો એટલે હેડ આવું દે એ ચંદુ ચડ્ડુ હેડ એવું ચંદુ ચડ્ડુ ના ચાલે લે મને મસ્ત એક નામ યાદ આવ્યું તું બોલે તન બુલેટ રાજા હા મસ્ત નોમો આમ તા ભાઈ આમ દૂરથી આવતો હોય ને તો આમ હા કે બુલેટ રાજા કરીને આમ પબ્લિક ગોડી થઈ જવી જો પગમાં આઈને પડવી જો પગમાં પછી ચડ્ડો બગડવું પછી એ તો બાજુ તું જો ને હમણાં તારો ભાઈ સ્ટાઇલ કરે એ તો જો ખાલી તું બરોબર આમાં હું બધું તૈયાર થઈને આવું બરોબર આમ લાગુ જો એન્ટ્રી પડવી જો બુલેટ રાજાની બરોબર હેડજો તમે
wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a આસ્તા પાળના લે jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. તો જે લે લે હેડો લે લે નહીં તારા ભાઈ જોડિયા હું નામ પાડ્યું તું આપડા બુલેટ રાજા લે નામ નહીં તો મગ અત્યારની જરૂર તો કામ માર ખાય તો આપણે એવું કરશું એ વાત માર ખવડા છે આપણો એ વાત જવા દે આપડા આમાં કાઢિયા પાડવાનો હ હેડો ખોબ બનાવતા ભાઈનો આમાં પાડવો હે ને મારવો એ કાઢિયા આમાં કાઢ્યો એના મનો કાળું ભાગ હે ને હેડો ખાલી પાડી દેવો તારું બાપ કહી દે કાઢિયા એ કાળા કાઢિયા નેકર તું બહાર નેકર બહાર નેકર ના ચીટલી બે ટોકા પાડું અફર તો નહીં તું તું લખાણ છોકરો એટલે હું બોલ્યા ચમ પાવર કરી રહ્યો ચિયો લખો લખા બખા હું નહીં ઓળખતો તારું તારું મારું નામ તને ખબર હે હું હ? તારું નામ કહેજે મને એટલે મારું નામ બોલ ખાલી લેવન મને બોલે ક્યાં ચાલ્યા એટલે મારા અંગા તું લખાણો છોકરો હા લખા બખા હું નહીં ઓળખતો તું પૈસા લાવજે હેઠજે ખાના પૈસા ગોમમાં રહેવાનું એમ કે છે તો ગોમમાં તો રહેવાનું હે. મારા બાપાનું ઘર હે. ચમ ના રહું તો હપ્તો લાયડ હાનો મારા બાપા ઘરનો રહેવાનો હપ્તો આલું તને આ ગોમમાં મારું રાજ ચાલે બરોબર તારી જોયું ના હો, જો તારિયાની મસ્તી નહીં હો. ના તાર્યું નહીં એકી ટચકે હમણાં ફોડું ફોય પડ્યું છે તારું તાર્યું નહીં એવી મજાક નહીં કરવાની જો હા તો જાહેર પૈસા લેતા જાહેર અંદર ઉપર તું સાચું કે હે ને સાચું કહું નહીં આલવાના જા અલ્યા કોને માર ખાવો જ નહીં લે તારા ડોહા મારવાની બીક ના બતાવશે બે જણને લઈને આયા ફોલ્ડર એટલે કોઈ બીવાતો નહીં કોઈ ફૂલે કોને કહી તું જો ખાલી અવાજ જો ખાલી ખોફ જો બખાડો કર્યા વગર જતા રહેવડો ફટાફટ નીકળવાનું કરો હવે બોલ્યા કાઢીએ પૈસા જો, લેતા ને. તારી- આલુ હા? આલુ આલુ દઉં આલુ દઉં આલુ હાલે ચાલુ હા? આલુ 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 ભાઈ બીજી વાર ના બતાવો અરે પૈસા પકડ પૈસા લઈ લે લ્યા લખાડા બાજે ભાઈ કહી દઉં જો ચિયો લખો મારો ભાઈબંધ તારો ભાઈબંધ નહીં ના તો હા, ચેનનો એક ખાડો કરીને તો જમીનમાં ઘાલ દીધો તને તો ખબર આ હતી બાજે તો તમારી વાત છે ભાઈ પેલા મહિને તારે તો આવું તમે લઈ ગયા પણ વાંધો નહીં પેલા મહિને આવું તું શાંતિ રાખ કાઢ્યા પૈસા ના લે ને તારી તને ખાડો કરી ઘાલ દઉં શાંતિ રાખ કાઢિયા તો પાડ્યામાં બીજા ડોહા ગમે તે હોય ને પાડો હોય કોનો વારો હો પેલો કરીએ તું ગાડી બેડો કરવાડો બેજા ગાડી વાળી ઉતર જા દે તમે તો ટોટે થતી શું વાયદોની ગાડીનું ભાડું હતું હવે આગળ જવું હેઠતા જજો લે કામ કરો બુલેટ રાજા હું ખબર નહીં તને મેં કામ કરો હેઠતા હેરો હવે ગાડી બાડી નહીં રાજા ચાલુ કર તું નકર એકી ધારીએ પાડી દે હમણાં આ ધારી જોયું આ ના ના હઈ જા હેડો કરો હેડો કરો માથા ભારે જ છે હો માથા પારે હોતો ઈ ના કંડો હેડો કરો કે હમણાં બોલતું પણ પડીએ ભાઈ તું જવાન થા હેડવાનું એટલે એડો અમે તા શું કરવાનું એટલે હું તમે ભાડું નતું આલ્યું એમ કેજો આબરૂ કાઢો તમે એમ કે ડોન પૈસા ખૂટ્યા તા જે લૂંટે આલે મારી દીધા બારા મારી દીધા બધા એવું હતું તાનું હેડો લે અમે હેડીને તો હેડીને અમે કરવું તો પડશે ને પૈસા લૂંટવા પડશે અમે એ ડોહા! એ! કોણ બુલેટ રાજા હું બુલેટ રાજા ડોકને કઈ તાના એટલા
પાવર ના કરતો બરોબર તું ઉપસરપંચ છું હું ઉપસરપંચ. એટલે ઉપ સરપંચ હોય તો તું તારા ઘરનો આખા ગામનો હું કરનો. અરે બધું જા દે તું ખાલી ખોપ જો તું ડોહા પેલા લખના છોકરો નહીં. ડોન હા ડોન. ચિયો લાખલો એ લાખલા બકલા અરે બાપા ને ઓળખતો લે રહ્યો. લાખલા બકલા મુને રાખતો તું બાંધા ને ખોપ નહીં જોતો સ્ટાઇલ જો તું પેલી વારે ગોળો થઈ ગયો ને આ ફેર ગોળો થઈ ગયો કુ. ગોડો નહીં ડોન હ. પેલી વારે ગોળો થઈ ગયો તારે અને ફરી જાય ને તમે એનો અંગત રાખો. તમે આ શું કરવા એટલે અરે ડોહા આપતો લાગી આજે તું તમે આપજો. તારા ગામમાં રહેવાનું એમ કે છે એટલે ગામનું ડોવાનું મો. અલે ડોન મું લે સમજાય લે આ બુલેટ રાજા હ. બુલેટ મો એક કુને લે આરી. તારે હપ્તો હાલવાનો કે નહીં હાલવાનો એમ કે અરે ડોહા હપ્તો લાવજે આજે તું ઉપસરપંચ છું ઉપસરપંચ. ઉપ સરપંચ તું જે તારા કંડો બરોબર હપ્તો હાલવાનો કે નહીં હાલવાનો તાર હાલવાનો. હપ્તો લાય ને કે તારું ડાઢું નાક બધું કાપી નાખું તું હપ્તો લાય ને ચલો લેવાનો. તારી જેટલી વખત એમ કે છે તું હો પડે. અલે હો નહીં તું હપ્તો લા બીજા નહીં મારી પૈસા છે. અલ્યા પકા તારી પેલા પૈસા વેર લે મને તો લૂંટી નહીં છે રે. અને આમાં તું ઉપર છે ને ગામનો સરપંચ ને તું તારા ઘરમાં રહેજે તું આપણે ગાડી બોલાવો. એવું આ ઉપસરપંચ નહીં આવ્યું. અલા યાર તમારા જોડે કમ્પ્લેન લઈને આવ્યો યાર. બોલો ને. અલ્યા પેલો લખલાનો છોકરો નહીં હા એ પૂરો મારા જોડે હાલ પૈસા મારા બધું લૂંટી ઘરે આવીને લઈને જતો રહ્યો. તમારે લૂંટી નહીં ગયો. મારે લૂંટી નહીં ગયો. હું કરું તમારે લઈ ગયો મારે લઈ ગયો. શું કે હ? તો હેડો તાર સરપંચ જોડે હેડો. બધું આજ તો મારા ડોસી પર કોઈ ચીજ ખવડાવવાની મારા બધું લઈને આવી ગયો, હટજો. સરપંચ કાળુબા ઉપસરપંચ. કેવું હ? હારું બહુ હ? હારું હારું બેહો બેહો બેહો. અમાર તો યાર લકારે હારું નહીં યાર. કેમ લે? અરે પેલો લખાણ છોકરો નહીં પેલો ગોડો એર્યો. આ ગોડો એ ગોડો નહીં હવે તો શિકાર હું થઈ ગયું ઈને તે મને લૂંટીને લાવી ગયો બુલેટ રાજા બની ગયો ને ઓમ બની ગયો ને બધું કેવું કરે હ અરે એકલો તમને લૂંટી જતો પેલા બે જણા કોકના ટપોરીઓ લઈને હંગાત લઈને ફરે હ અને તારીઓ લઈને ફરે સીધું ગળ જ આટલા મેલા આટલા વગાડો. લે આ દાઢી સોલેલી લે. મારા આગળ દાઢી કરતો હતા બધું સોલ નાખ્યું. તે દાઢી ભાઈ ફોન કરીએ ને બરાબર બોલાવી બોલાવો હાલ બોલાવો તમને ક્યાં બધા લઈને જતું રહ્યું હેલો લૂંટનારે. લખરામ છોકરો બોલ્યો. ઓય આજે પંચાયત ફટાફટ કોમ અંધારું હાલ જ આવજો. હા તો એમાં મારશે તો નહીં. અલ્યા ના મારા મુને બેઠો એમાં માર કાઢી. એ પેટી પેટી વિખરાઈ હતી હાલ જ. તારીઓ પેલા લેજો તમને કહી દઉં હા. બીક લાગે. નકર મને તો એટલી બીક લાગે ને એનો સીધો ગળ જ મેલા માર તો દાઢી એટલી મસ્ત કરાઈ ને નકર આખું બધું સોલી નાખે તો યાર કેવું ના થાય કરી આલી દાઢી તન ચમ ના કરી આલી. એ તો હું નહીં પૈસા નહીં પેલા આવી લીધા મારે તો ઘરે હતો ઘરે પડ્યા હતા ડોસીને પેલું કરવાનું. એટલે એ આવે ને તો મારે બોલો સરપંચ આવ્યો છો અલે હપ્તો લાવો લે સરપંચ હપ્તો લાવે એ સાનો હપ્તો તારે ગામમાં રહેવાનું નહીં રહેવાનું એમ કે કોમ મારું હેડો એ આવી ગયો. ગામમાં રહેવાનું કે નહીં રહેવાનું લેવાનું. હા? સરપંચ ચાલી લે. ગામમાં તારી લઈ લે પૈસા હા પૈસા લાય પૈસા લાય પૈસા લાય તારું દાઢું છોડી નાખે તું દાદાગીરી દાદાગીરી કરા લે દાદાગીરી હવે તો ત્રણ જણા આવીએ પતાવવાનો તું જે હોય સરપંચ છોલે દાઢું છોલે માર મારા રીકટ ના છે હમણાં. ઉદા ઉદય, દાદાગીરી કરતા શીખી જીવો મળી જ નહીં છે. જીવન છે. ઉદય, ઉદા હેડ તમે જેવો બરોબર મને એકલો જોઈને માર્યો તમે આ તો મારા બે માણસો અંગાત નહીં નકર તું સરપંચ હોય કે તું ઉપસરપંચ હોય નકર બોલાય તારા બે મોણસો ગાડી હોય બરોબર બોલાય તા ટપુડિયા બોલાવો બોલે હાલે. નંબર બોલ. લગાય નંબર
પેલા લઈને આવજે બે ટપુરિયા હા આજ એને કટકા કરવાના. હા ઓરે લે કાળિયા વાહી બહુ અમે પેલા પાવર કરતા હતા. કી હતા આયા આયા ધપુરિયા હતા કાપુ કાપુ હા એટલે તું સરપંચ રહ્યો ને કાપુ માપરે જી લે આ બધું તમારું નાખી દેજો ધમકી તમારે નહીં કહેવાનું ઓવા કાપુ નહીં કાપો જીવ તો રહેવા દે જીવતા રહેવા દે તો તું જેલમાં જવું પડશે આ તો લખાણ શરમે ઓને છોડીએ ઈએ કયો લખલો આ તો તારો બાપો ભૂલી ગયો હજુ લખલો ભૂલે હજુ લખલો બુલેટ રાજા બુલેટ રાજા અરે બુલેટ રાજા બુલેટ રાજા જીઓ બુલેટ રાજા લે હું તો લખલા છોકરો ચંદુ ચંદુ આયા વખત ઉપર લેખા કરો હેડો ઓય ફાડા પાહો પાયા બહુ બહુ દાઢી કરવાઈ જાય તો બધો યા પેલા તો ના ગયા હા ઉભા રહો બધાની વાગીએ બતવાની માંગી બતનના તેની ઉપસરપંચ કાળિયા સરપંચ કે આલ્યો મને લે તમારી માફી મારા મા બાપાની માફી કાઠો કાળજો વાળા બેહર બેહર મલક